હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું રોટલી વગર પણ ખાઈ શકાય એવું દૂધીનું નવું શાક. દૂધીનું નવું શાક બનાવવા માટે અહીંયા મેં 1 નંગ દૂધી લીધી છે. દૂધી એકદમ તાજી અને કૂણી હોવી જોઈએ. અહીંયા તમે જુઓ કે નખ મારીએ ને તો દૂધીમાંથી પાણી નીકળે છે. એટલી સરસ તાજી દૂધી હશે ને તો આ શાક તમારું પરફેક્ટ તૈયાર થશે. અત્યારે આપણે અડધી દૂધીની જરૂર છે, તો અડધી દૂધીનો ટુકડો કરી અને બાકીની દૂધી સાઈડ પર રાખી દઈશું અને દૂધીની છાલ ઉતારી લેશું. દૂધીની છાલ ઉતારી લીધી છે. હવે આ દૂધીને ખમણી લેશું. દૂધી ખમણવામાં બને ત્યાં સુધી આ રીતે ઝીણા કાણાની છીણી લેવાની, જેથી દૂધીનું છીણ એકદમ પાતળું થાય, આગળની પ્રોસેસમાં કોઈ પ્રોબ્લેમ ના રહે. અહીંયા એકદમ પાતળું આપણું દૂધીનું છીણ તૈયાર થઈ ગયું છે. હવે આ દૂધીના છીણમાંથી આપણે પાણી અલગ કરવાનું છે. તો એક બાઉલ ઉપર મેં આ રીતે એકદમ પાતળું મલમલનું કપડું રાખેલું છે. દૂધીનું છીણ આપણે કપડા પર લઈ લેશું અને બંને છેડા ભેગા કરી અને દૂધીમાં રહેલું બધું જ પાણી આપણે નીચોવી લેશું. આ દૂધીનું પાણી પણ આપણે વેસ્ટ નહીં જવા દઈએ, આગળ આપણે ઉપયોગ કરવાનો છે. દૂધીમાંથી પાણી નીચોવી લીધું છે, સાઈડ પર રાખી દઈશું અને એ જ પાણીમાં આપણે આગળની પ્રોસેસ કરશું. અડધા કપ જેટલો દૂધીનો રસ હતો, એની સાથે આપણે અડધા કપ જેટલું પાણી, સાથે જ અડધા કપ જેટલું મોળું દહીં ઉમેરશું. જો તમારું દહીં ખાટું હોય તો અડધાથી અડધું ઉમેરવાનું, એટલે કે 1/4 કપ જેટલું દહીં ઉમેરવાનું. દહીં એક વખત પાણી સાથે સરસ મિક્સ કરી લેશું. હવે એની સાથે જ મેં અડધા કપ જેટલો ચણાનો લોટ ચાળીને લીધેલો છે, એ લોટ પણ ઉમેરી દઈશું. તમારી પાસે દહીં ન હોય તો દૂધીના રસ સાથે પાણીને બદલે તમે ડાયરેક્ટ છાશ ઉમેરી શકો છો. અહીંયા આપણું સ્પેશિયલ મિશ્રણ તૈયાર થઈ ગયું છે, સાઈડ પર રાખી દઈશું. અને હવે આપણે જે પાણી કાઢી રાખેલું દૂધીનું છીણ છે ને એ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે કોરું પણ થઈ ગયું છે. શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં 1 ચમચી રાઈ જીરું ઉમેરશું અને સાથે 20 થી 25 દાણા મેથી પણ ઉમેરી દઈશું. રાઈ, મેથી અને જીરું થોડા કકડે એટલે એની સાથે 1 ઇંચ આદુના ટુકડા મેં આ રીતે કરી લીધા છે અને 7 થી 8 કણી લસણ આ રીતે લાંબી સ્લાઇસમાં સમારી લીધી છે, એ પણ કડાઈમાં ઉમેરી દઈશું. અને વઘાર એકદમ સરસ કકડાવી લઈશું. અહીંયા વઘાર સરસ તૈયાર થઈ ગયો છે. 6 થી 7 મીઠા લીમડાના પાન ઉમેરશું અને ચપટી હિંગ ઉમેરી દઈશું. બધું સરસ કકડી જાય એટલે 1 નાની ડુંગળી બારીક સમારી લીધેલી છે એ ઉમેરી દઈશું. આ શાકમાં આપણે લસણ ડુંગળી બંનેનો ઉપયોગ કરેલો છે. તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાના. દૂધીનું શાક તો તમારા ઘરમાં તમે અનેક વખત બનાવતા જ હશો, પણ એક વખત આ નવી રીત જોઈ લીધી ને તો આજ સુધીની બધી જ રીત ભૂલી જશો. એટલું સરસ આ શાક તૈયાર થાય છે. હવે અહીંયા થોડી વારમાં ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો એક મીડિયમ સાઇઝનું ટમેટું સમારીને રાખેલું છે એ પણ ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, જેથી ડુંગળી ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય. ગેસની ફ્લેમ ધીમી રાખી દઈશું અને થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું. થોડીવાર પછી જોઈએ તો ડુંગળી ટમેટાં મસ્ત એકદમ સોફ્ટ થઈ ગયા છે. એની સાથે જ આપણે જે દૂધીનું છીણ તૈયાર કરીને રાખેલું છે એ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. હવે બાકીના મસાલા કરી લઈશું. 2 ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું. મસાલો પણ સરસ મિક્સ કરી લઈશું. મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. આ રીતે પોળું કરી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને જ આ બધી પ્રોસેસ કરવાની છે. 1-2 મિનિટ પછી ઢાંકણ ખોલી અને છીણને ઉપર નીચે કરી લેવાનું. આમાં પાણી ઉમેરવાનું નથી, પાણી વગર જ આપણે આ દૂધીના છીણને ચોળવવાનું છે. બને ત્યાં સુધી નોનસ્ટિક કડાઈનો ઉપયોગ કરવાનો, પણ જો તમારી પાસે નોનસ્ટિક કડાઈ ના હોય તો તમે કોઈ જાડા તળિયાની કડાઈમાં આ શાક બનાવી શકો છો. 1-2 મિનિટ પછી ફરી ચેક કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે બધું જ તેલ છૂટું પડી ગયું છે. અને દૂધીનું છીણ ચેક કરીએ તો દૂધીનું છીણ પણ એકદમ સરસ બફાઈ ગયું છે.
એકદમ ધીમા ગેસ ઉપર તમે આ પ્રોસેસ કરશો ને એટલે દૂધીનું છીણ ઝડપથી બફાઈ જશે. દૂધીના છીણમાં થોડું પાણી રહેલું હોય છે અને દૂધીનું છીણ આપણે એકદમ પાતળું કરેલું છે એટલે બફાતા બિલકુલ વાર નહીં લાગે. હવે જે આપણે ચણાના લોટનું મિશ્રણ કરેલું છે ને એ એક વખત આ રીતે હલાવી લેશું, જેથી ચણાનો લોટ તળિયે બેસી ગયો હોય તો પરફેક્ટ થઈ જાય. આ મિશ્રણ થોડું થોડું કરતાં આપણે આ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા લોટનું મિશ્રણ આપણે દૂધીના છીણ સાથે એકદમ સરસ મિક્સ કરી દીધું છે. હવે ફરી ઢાંકણ ઢાંકી દેશું અને વચ્ચે વચ્ચે 1 થી 2 વખત હલાવી લેશું. વચ્ચે 2 વખત મેં ચમચો ફેરવેલો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે જે લોટનું મિશ્રણ શાક સાથે ઉમેરેલું ને એકદમ સરસ બફાઈ ગયું છે અને પેન છોડવા માંડ્યું છે. ફ્રેન્ડ્સ, એક વખત તમે આ શાક બનાવી જોજો, આંગળા ચાટતા રહી જાવ ને એટલું સરસ આ શાક તૈયાર થાય છે. હવે આપણું શાક કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો ઉપર ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરશું અને 1 ચમચી ખાંડ ઉમેરશું. દહીં અને ટમેટાં બંનેનો ઉપયોગ કરવાથી થોડી ખાંડ ઉમેરશો ને તો બધા સ્વાદને બેલેન્સ કરશે અને શાક વધારે ટેસ્ટી તૈયાર થશે. અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે અને તમે શાકનો લુક જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે એક વઘાર કરી લઈએ. તો કડાઈ સાઈડ પર રાખી દેશું અને વઘારિયામાં આપણે 2 ચમચી ઘી ઉમેરશું. તમે તેલથી પણ વઘાર કરી શકો છો, પણ ઘીથી વઘાર કરશો ને તો શાકના સ્વાદમાં 4 ચાંદ લાગી જશે. ગરમ થયેલા ઘીમાં હિંગ ઉમેરશું અને 1 ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરશું અને તૈયાર થયેલો વઘાર તરત જ આપણે શાક ઉપર ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, શાક જોતાં જ ખાવાની ઈચ્છા થઈ ગઈ ને એટલું મસ્ત આ શાક તૈયાર થાય છે. ઉપરથી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું તો તૈયાર છે રોટલી વગર પણ પેટ ભરીને ખાઈ શકાય એવું દૂધીનું નવું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ નવી રીતે બનેલા દૂધીના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.